भव सं भव भीति भेदनम सुख संपद करुणानिकेतनम व्रतदान तप क्रिया फलम सहजानंद गुरु भजे सदा शरणागत पाप पर्वतम गणयित्वान तदीय सद्गुणम अणुमप्यतुलं हि मान्यते सहजानंद गुरुं भजे सदा। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो धामाधिपतये श्री ठाकुर जी महाराजाय नमो नमः। श्री हरि कृष्ण महाराजाय नमो नमः। मंदमुखहासाय श्री घनश्याम महाराजाय नमो नमः। आदि गुरुवे श्री मुक्तानंद मुनये नमो नमः। श्री सद्गुरु चरण कमले भ्यो नमो। अज तारीख 19/6/2022 रविवार શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ નાવલીને આંગણે ચાલતી દર રવિવારની આ સુંદર મજાની દિવ્ય સભા એમાં આપણને સૌ કોઈને પ્રત્યક્ષ સ્વરૂપે દર્શન આપી રહેલા વાલાવાલા આપણા પ્રાણ આધાર ભગવાન સ્વામિનારાયણ ઠાકોરજી મહારાજ વાલા પૂજ્ય ગુરુજી સર્વે સંતો તથા આજે જેમણે સુંદર મજાની રવિ સભાનો લાભ લીધો છે એવા આપણા અક્ષર નિવાસી વાલા મહેન્દ્રભાઈ પટેલ, એમના દીકરા નયનભાઈ, એમનો આખો પરિવાર, આજે એમની દીકરીનો જન્મદિવસ છે અને રવિ સભાનો લાભ લેનારા સર્વે ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ। આજે આનંદ છે કે 20 દિવસ પછી આપણે બધા ભેગા થયા તોય તમે આજે બધા પાછા સભાની અંદર રેગ્યુલર પધારી ગયા। આજે એની અંદર આનંદની વાત તો એ છે કે આજે ફાધર્સ ડે છે પાછો, બોલો લો, મને જ ખબર જ નથી હા નયનભાઈ, બોલો। અને આજે હું પછી, મારે તો ખબર ને ઓલ ઇન વન પાણી જાય તો પાછું દોડવા કોને જવાનું, હે, નળ બગડી જાય તો દોડવા જવાનું, એટલે પછી બધે દોડતો હતો, પછી મેં કીધું ઓહો આજે ફાધર્સ ડે, બપોરે સ્ટેટસ બિગ બેના જોયા એમાં દેખાયા હેપી ફાધર્સ ડે, કીધું ઓહો આજે જ છે એમને, બહુ આજે આનંદનો દિવસ થઈ ગયો મારા માટે પછી। એટલે મને પછી વિચાર એ આવતો હતો કે આ નાવલી ગામની અંદર આજે એવા દીકરાઓ છે કે પોતાના પિતા પાછળ આજે પણ સભાઓ કરાવે, બોલો છો। આ મહેન્દ્રભાઈ તો કોરોનાની અંદર ધામમાં ગયા ને વર્ષ ઉપર થયું આજે, પણ છતાંય
આપણે લોયાધામ જવાનું હતું એની આગળ નયનભાઈ આવ્યા હતા. આજે નવીનભાઈ નથી આવ્યા લાગતા, સમજે ને, એમની ઓળખાણ કરાવી મને અને પછી લઈને આવ્યા હતા, મળ્યા અમે. એમની આગળ અમે ભેગા થયા હતા એક વર્ષ પહેલા, જ્યારે ચાણો અસ્થિ પધરાવવા જવાનું હતું ત્યારે. ત્યાર પછી ભેગા થયા એક વર્ષે. કેટલા? એક વર્ષે. પણ દીકરા કેવા હોવા જોઈએ એ જોવું હોય તો આજે નાવલીની અંદર પણ એવા દીકરાઓ પડ્યા છે કે પોતાના પિતાની પાછળ આવી રવિ સભાઓ કરાવે, સત્કર્મ કરાવે. મને બહુ આનંદ થયો આજે. અને વાલા ભક્તજનો, આ દુનિયાની અંદર એવું છે કે જ્યાં સુધી પ્રત્યક્ષ પ્રમાણ કોઈ બી હોય, એવું નથી કે માં હોય, બાપ હોય, સંત હોય, ભાઈ હોય, મિત્ર હોય, પણ જ્યાં સુધી જીવતા જાગતા તમારી સાથે કોઈ બી વ્યક્તિ હશે ત્યાં સુધી તમને એની જીવી જોઈએ એવી કિંમત ક્યારેય થશે? આપણે દુનિયાની અંદર બહુ બધા આવા વ્યક્તિઓ જોયા છે કે વ્યક્તિ જ્યારે જીવતી હોય ત્યારે એની કિંમત ન હોય, પણ મૃત્યુ પામે ને પછી એમ ખબર પડે કે આ હા હા, આજે આ માણસ ગયો એની કેટલી ખોટ આપણને પડે છે. અને બાપ છે ને એવું છે કે સૂર્ય હોય ને, આમ સૂર્ય એ આકાશની અંદર આવે ને તો તપતું હોય, આમ બધું ગરમી લાગે ને. લોયાધામમાં જે 5 દિવસ રહ્યા અને જે પછી 10:30 વાગે અને પછી જે સૂર્યનારાયણ દેવની કૃપા આપણા બધા ઉપર જે થતી 4 વાગ્યા સુધી, એ તો જેણે આવી અને લાભ લીધો હોય એને જ ખબર. બાકી આ બીજા બધા વાતો સાંભળવાની જે ના આવ્યા હોય એને. હા, 15 તારીખે અહીં આવ્યો સવારે યજ્ઞની અંદર, બધા યજ્ઞના અમારા ભૂદેવો બધા આવતા હતા અને પછી એ દર્શન કરવા માટે આવે, એક જ શબ્દની નીકળતો હતો બધાના મોઢામાંથી, સ્વામી 5 દાડા એવી મજા આવી, એવી મજા આવી, એવી મજા આવી. બસ ખાલી બપોર તાપ લાગતો હતો એટલે જ ફરિયાદ હતી, બાકી બીજી કોઈ ફરિયાદ જ નહોતી. હે, બીજી કોઈ ફરિયાદ જ નહોતી. ઓહો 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 થતું હતું. પણ એ સૂર્યની કિંમત ત્યારે જ સમજાય કે જ્યારે રાત પડે. શું પડે? રાત પડે. બાપ છે ને જીવતો હોય ત્યાં સુધી બધાને બહુ કડક લાગે. હે, આડું અવળું થવું હોય તો પ્રોબ્લેમ થાય, પણ જ્યારે બાપ રૂપી સૂર્ય જીવનમાંથી અદ્રશ્ય થઈ જાય ત્યારે ખબર પડે કે કેટલી હવે મારા જીવનની અંદર ખોટ છે. આવું બાપનું સ્થાન છે. એક પરિવારની અંદર માતા અને પિતા રહેતા હતા, એનો દીકરો હતો, એ ધીરે ધીરે મોટો થયો. મોટો થઈ એના લગ્ન થયા, લગ્ન જીવન ચાલતું હતું. તીસેક વર્ષની ઉંમર થઈ અને ત્યાં દીકરાનો જન્મ થયો. સમય જતા 1-2 વર્ષ ગયા અને એની માં હતી મૃત્યુને પામી. શું થયું? મૃત્યુ થયું. બાપને થયું કે આ નાનો એવો દીકરો 2 વર્ષનો, એની માં મૃત્યુ પામી, હવે આને કોઈ જગ્યાએ અનાથ આશ્રમમાં મૂકી દઉં, બીજું લગ્ન કરી લઉં. ઘણા બધા પ્રશ્નો એના જીવનના મગજની અંદર ચાલતા થયા, પણ એને નક્કી કર્યું કે નહીં, આને નથી અનાથ આશ્રમની અંદર મૂકવા જવું, નથી મારે બીજું લગ્ન કરવું, બસ હવે ભગવાને જે મને જીવન આપ્યું છે જીવનની અંદર આ દીકરાને મોટો કરી અને મારા જીવનને પૂરું કરું. ધીરે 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 દીકરો મોટો થવા લાગ્યો, ભણવા જતો થયો, ભણાયો, ગણાયો. એટલું જ નહીં, એના પિતાએ પોતાની જમીન વેચી, અડધી જમીન વેચી એને ભણાવી અને ડોક્ટર બનાવ્યો. શું બનાવ્યો? ડોક્ટર. હવે તો ડોક્ટર બને ત્યાં સુધી એની પણ ઉંમર થયેલી. એના પિતાએ કીધું કે હવે કોઈ યોગ્ય દીકરી મળી જાય તો હવે આ મારા દીકરાના લગ્ન કરી અને એને પણ સંસાર જીવનમાં આગળ વધારવા માટે તૈયાર કરું.
ભણેલ ગણેલ માણસને તો હંમેશા એવું જ હોય કે અમને મળવું જ પણ કેવું જોઈએ, હે? પણ આજ તમને બધાને કહું, ઓછું થોડું ભણેલી દીકરી હશે પણ તમારા દીકરાને એવી દીકરી લાવજો કે સંસ્કારી હોય. કેવી હોય? આજ બધા મા બાપને એમ છે કે મારે ત્યાં વેલ એજ્યુકેટેડ દીકરીઓ આવવી જોઈએ, કંઈક ડિગ્રીઓ લઈને આવવી જોઈએ, હે? પછી ભલે ને રસોઈ બનાવતા એને આવડતું હોય પણ શું જોઈએ? ડિગ્રી વાળી જોઈએ નહીં. એની અંદર જો સંસ્કાર હશે તો તમારે ડિગ્રીની જરૂર નહીં પડે. તમારી જ્યારે ઉંમર થશે ત્યારે તમારે રડવાનો વારો નહીં આવે. આજે બાપને પણ એવી ઈચ્છા છે કે મારો દીકરો ડોક્ટર થયો તો એની પત્ની પણ કેવી હોવી જોઈએ? ડોક્ટર લાઈનની હોવી જોઈએ. ડોક્ટર લાઈનની દીકરી મળી, એની સાથે લગ્ન થયા, બે એક વર્ષ થયા, અને પેલી જે ડોક્ટર લાઈનની ભણેલી દીકરી આવેલી ને એના ઘરની અંદર, આ દીકરાના ઘરની અંદર બે રૂમ હતી. કેટલી રૂમ હતી? બે રૂમ. હવે ઘણું બધું કર્યાવર એના બાપે આપેલો એટલે બધું લઈને પછી જ્યારે ઘરમાં આવી, એટલે ઘરની અંદર આવીને એટલે બે ત્રણ દાડા થયા એટલે એના પતિને ધીરે રહીને એણે કીધું કે બાજુની રૂમમાં પિતાજી જો રહે છે એમને જો તમે કહો કે એ ઓસરીમાં રહેવા આવી જાય તો મારો વધેલો સામાન છે ક્યાં મૂકીએ? બાજુની રૂમમાં મૂકીએ. બોલો, ભણેલાનું મગજ એ ભણેલું જ હોય ને, હે? પેલા એના પતિને થયું કઈ વાંધો નહીં, પપ્પા તો અંદર રહે છે બહાર રહે છે બધું સરખું જ છે, હે? અને ઘરવાળી આવી જાય પછી તો ઘરવાળી મેન થઈ ગઈ હોય ને, હે? બોલો, જેણે 25-25 વર્ષ સુધી જે દીકરાને મોટો કર્યો, ખવડાવ્યું, પીવડાવ્યું, સુખ દુઃખના ભાગીદાર થયા, અને બે જ વર્ષ કે ત્રણ વર્ષની અંદર એની પત્નીનો છોકરો થઈ જાય, ધિક્કાર છે આવા દીકરાઓને, ધિક્કાર છે, હે? જેણે ભીનામાં સૂઈ અને નાનો હોય ત્યારે એને કુરામાં સુવડાવ્યો, પોતાના મા બાપે દૂધ ન પીયા અને એના દૂધ પીવડાવ્યા, પોતે પોતાની ઈચ્છાઓ પૂરી ન કરી અને પોતાના દીકરાઓની ઈચ્છા પૂરી કરી, અને આજ 25-27 વર્ષના દીકરાઓ થાય, હે, લગ્ન થાય અને મોહાંધ થઈ જાય, એને કશું યાદ ના આવે. દીકરાએ રાત્રે જઈને કીધું, પિતાજી, મારી પત્નીનો સામાન ઘણો બધો આવ્યો છે, અમારી રૂમમાં સમાતો નથી, જો તમે ઓસરીની અંદર આવી જાઓ ને પપ્પા તો અમારો સામાન ક્યાં મૂકીએ? રૂમમાં મૂકી દઈએ. પપ્પાએ કીધું, કંઈ વાંધો નહીં દીકરા, તારી પત્નીનો સામાન જો આ રૂમમાં રહેતો હોય તો હું ઓસરીમાં આવી જઈશ, કાલ સવારથી ઓસરીમાં રાખીશ મારો ખાટલો. સવાર થયું, જાગી નાઈ ધોઈને ખાટલો લઈને બહાર આવી ગયા, એની પત્નીએ બધો સામાન મૂકી દીધો, બે એક વર્ષ થયા, નાના દીકરાઓ થયા, હે, દીકરાનો જન્મ થયો, થોડો થોડો મોટો થયો, બીજા બે એક વર્ષ ગયા, બીજો દીકરો થયો, હવે રોજ દાદા દીકરાઓને એના ખાટલા ઉપર બેસાડી રમાડે, જમાડે, આનંદ કરાવે, અને સમય 5મા વર્ષનો ગયો અને એની પત્ની એના પતિને કીધું કે દાદા રોજ અહીં આપણી ઓસરીમાં હોય છે, આ હવે આપણા છોકરાઓ ધીરે ધીરે થોડા મોટા થયા, તોફાન કરતા હોય, મસ્તી કરતા હોય, દાદા હેરાન થાય, દાદાને જો આપણે છે ને પેલો ફરજો આપણો છે ને જે ગેટની અંદર આવવાનો ને બાજુમાં પેલા પતરા મારેલો શેડ છે ને ત્યાં મૂકી દઈએ ને, હે, તો દાદા ડિસ્ટર્બ થાય. તમારા જીવનની અંદર હું તમને કહું છું, આજે ફાધર્સ ડે છે, તમે તમારા જીવનની અંદર જો તમારા મા બાપનું મૂલ્ય સમજ્યા હોય તો તમે તમારી પત્ની જ્યારે તમારા મા બાપ વિશે કંઈ બોલે ને ત્યારે એટલું તો તમારા જીવનની અંદર હોવું જોઈએ કે તું જે કહીશ હું સાંભળી લઈશ કે ચલાવી લઈશ, પણ મારા મા બાપના સુખ માટે તો તારે કશું કહેવાનું
છે જ નહીં. પછી તમારા જીવનની અંદર જો રોનક આવે. હા, આજે એક વોટ્સઅપમાં મેસેજ આવ્યો હતો કે એક દીકરો મર્સિડીઝ કાર લઈ અને પોતાના પિતાને વૃદ્ધાશ્રમની અંદર મૂકવા માટે જતો હતો, અને જ્યારે વૃદ્ધાશ્રમના ગેટ પાસે પહોંચ્યો અને જ્યારે દરવાજા ખોલ્યા અને માણસો લેવા માટે આવ્યા, મર્સિડીઝ કાર ઉપર લખ્યું હતું પિતૃદેવો ભવ, અને એના જ બાપને એ વૃદ્ધાશ્રમની અંદર મૂકવા આવ્યો. આવા દીકરાઓને ધિક્કાર છે, આ ધિક્કાર છે. કઈ હેસિયતથી એ લખી શકે કે મારા પિતાને પિતૃદેવ, એ દેવ માનતો હોય તો વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય? હે, તે દિવસ પત્નીનો કયાગ્રહ થયેલો, દીકરો ફરજાની અંદર એના પિતાને મૂક્યા. દીકરાઓ મોટા થયા, લગ્નનો સમય થયો એટલે એના પત્નીએ કીધું હવે દીકરાને હવે આપણે સગાઈ કરશું, મેરેજ કરશું. કોઈ બહારથી આવે, આપણે ડોક્ટરી લાઈનના વ્યક્તિઓ, આપણા દીકરાઓ પણ વેલસેટ થઈ ગયા. હવે પિતા જો અહીંયા આવી રીતે સૂતા હોય કે ગળફા કાઢતા હોય, હે, દવાઓ પડી હોય, ટોયલેટ જવાનું પણ સમયનું ભાન ના હોય, કોક આવે, આપણી ઇજ્જત શું? અરે ત્યારે આ પતિએ કીધું, તું કેવા શું માંગે છે? કશું જ નહીં, એમને જો સારા એક વૃદ્ધાશ્રમની અંદર મૂકવામાં આવે તો એમની જિંદગી શાંતિથી એ જીવે. અને પેલા દીકરાએ જઈને કીધું, પપ્પા આ તમારે પતરામાં રહેવાનું છે, એના કરતા તમને કંઈક સ્લેપ વાળી રૂમમાં રાખીએ તો? બોલો લો. એના બાપે કીધું, તું કેવા શું માંગે દીકરા, સીધું સીધું કહી દે. તે દિવસ દીકરાએ કીધું, તમને વૃદ્ધાશ્રમની અંદર સારામાં સારી રૂમની અંદર અમે બધી જ ફેસિલિટી પપ્પા પૂરી પાડશું, તમારે જે જોઈતું હશે અમે લાવીને આપશું, તમે ત્યાં રહેવા માટે જશો. એ બાપ પણ કેવો હશે, હે? બાપે કીધું કે દીકરા, બસ હું તો તને ખુશી જોવા માંગુ છું, તું જેમાં ખુશ થા એવું મારે કરવું છે. તું મને વૃદ્ધાશ્રમમાં મૂકી જશ ને તો હું ખુશી છું, તું મને આજે ને આજે મૂકી જા. અને દીકરો જ્યારે ગાડીની અંદર બેસાડી એના પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી અને નીકળે છે, ત્યારે એના દીકરાએ એના પિતાને કીધું કે પપ્પા તમારે કઈ વસ્તુની જરૂર હોય તો હું લઈ આવું. અને તે દિવસ એના બાપે કીધું કે તારે મારા માટે લાવવું હોય ને તો બે ધોતી લઈ આય. શું લઈ આય? શું લઈ આય? બે ધોતી લઈ આય. છોકરો સીધો ગાડીનો સેલ મારી માર્કેટમાં ગયો, ધોતી લઈને આવ્યો અને પપ્પાને ધોતી આપે છે. ત્યારે એના બાપ કહે છે કે બેટા મારે તો એક જ ધોતીની જરૂર છે, આ બીજી ધોતી તારા માટે લે, આ તું રાખ. પેલો છોકરો કે પપ્પા હું તો ડોક્ટર છું, મારે તો સૂટ પહેરવાનો હોય, મારે તો ફોર્મલ કપડાં પહેરવાના હોય, આ ધોતીને હું શું કરીશ? બેટા હું એ જ કહેવા માંગુ છું, તારી માં સંસ્કારી હતી, તારી માં તને જ્યારે જન્મ દેવાનો હતો ત્યારે ભગવાનનું ભજન કરતી, કીર્તન કરતી, ધાર્મિક હતી, અને એ તારી માં એ તને જન્મ આપ્યો છે ને એટલે તારામાં આટલા સંસ્કાર પણ રહ્યા છે કે તું વૃદ્ધાશ્રમની અંદર મને મૂકવા આવ્યો, અને છતાંય તને એટલો વિચાર આવ્યો પપ્પાને કંઈક જરૂર હોય ને તો હું એને લાવીને આપું. તારા દીકરાની અંદર તો આટલાય સંસ્કાર નથી આવવાના કે તને જ્યારે વૃદ્ધાશ્રમની અંદર મૂકવા આવશે ને ત્યારે એટલું પૂછે કે પપ્પા તમારે કંઈક જરૂર હોય તમારા માટે હું લેતો આવું, તે દિવસ આ ધોતી તને કામ લાગશે એટલા માટે હું તને આપું છું આ ધોતી. વિચારો તમે, હે, આ સંબંધ છે દુનિયાની અંદર. આજ આ કળિયુગની અંદર તમે જે કર્મ કરશો એ કર્મ હું હોય કે તમારે અહીંયા જ ભોગવવાના. હવે ભગવાન એવા નવરા નથી બેઠા કે ત્યાં આપણા કર્મના લેખાન જોખા કરવા માટે અહીં જ પૂરું પાડી દેશ, હા, સાફ કરી નાખશે. માટે અહીંયા બેઠેલા જેના જેના મા બાપ છે એવા જે દીકરાઓ છે એ બધા આમાંથી શીખજો કે મારા મા હોય કે મારી બા હોય કે મારા બાપ હોય કે મારા પિતા હોય, એની આંખના આંસુ, એ આંસુ એક દિવસ મારે ભોગવવાના છે, ભોગવવાના છે ને
ભોગવવાના જ. આજ ફાધર્સ ડે છે, ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. હે મહારાજ, આ દુનિયાની અંદર જેટલા જેટલા મા બાપ હોય, એના જે જે દીકરાઓ હોય, એક દિવસ સ્ટેટસ મૂકીને હેપી હેપસ શું કહેવાય, ફાધર્સ ડે કરી પૂરું થઈ નથી જતું બાપ. હે, જ્યાં આખી જિંદગી હોય છે એને નિભાવીએ ને ત્યારે આપણે કહી શકીએ કે હેપી ફાધર્સ ડે. આ તો મધર્સ ડે આવે તે દાડે મધર્સ ડે, અને એમાં અમેરિકન, ઓસ્ટ્રેલિયન, લંડન વાળાને તો એવું હેપી મધર્સ ડે હોય તે દાડે મમ્મીને ચોકલેટ આપી આવવાની અને એક ફૂલ આપી આવવાનું. હે, ફાધર્સ ડે આવે તે દાડે પપ્પાને આપી આવવાનું ચોકલેટ અને એક ફૂલ આપી આવવાનું, બસ રિશ્તા પૂરા. આવતું વર્ષ આવે ત્યારે ફરીને પાછા જીવતા હોય લઈને જાય, બાકી જય સ્વામિનારાયણ. વિચારો, આ સંસ્કૃતિ આપણી નથી. હે, આપણી સંસ્કૃતિ કઈ સંસ્કૃતિ છે તમે વિચારો. બાપનો પ્રેમ કેવો હોવો જોઈએ, રામનો અને દશરથનું જીવન હતું ને એવો બાપ અને દીકરાનો પ્રેમ હોવો જોઈએ. તમે વિચારો તો ખરા, જે દિવસ કઈ કહે, હે, બે વરદાન માંગ્યા અને રામને વનની વાટ લેવાનું વરદાન માંગ્યું, જે દિવસ રામ 14 વર્ષ માટે અયોધ્યાનો ત્યાગ કરી નીકળ્યા તે દિવસે બાપ એને કેટલી દીકરા પ્રત્યેની લાગણી હશે, પ્રેમ હશે, વિશ્વાસ હશે. હે, દીકરો આમ ગયો અને તરત દશરથના પ્રાણ નીકળી ગયા. એટલું જ નહીં, જ્યારે દશરથ રાજા, હે, શ્રવણને બાણ મારે અને એને ખબર પડે કે મારો શ્રવણ આજ મૃત્યુને પામ્યો, એના મા બાપ અંધ હોવા છતાં એના દીકરા પ્રત્યે કેવો ભાવ હશે, પ્રેમ હશે, તે દિવસે એના પ્રાણ પંખીડા ઉડી ગયા. વિચારો તો, પણ આજના દીકરાઓને કેવું થઈ ગયું છે. આ કથા તો મારી યુટ્યુબ પર પણ જવાની છે, એટલે હું આ બધી વાતો કરું છું. બાકી આમાં તો જાજા દીકરાઓ બધા સંસ્કારી બેઠા છે, અને જે ના હોય એમાંથી થોડું સમજી જશે, એટલે થાય એવી ભગવાનને પ્રાર્થના પણ કરીએ જોડે જોડે. પણ આજના દીકરાઓની અંદર થઈ ગયું છે કેવું, લાલચો વધતી જાય છે, ઈચ્છાઓ વધતી જાય છે. એક સ્માર્ટફોન માંગ્યો હોય ન આપે તો એ બાપ એને બાપ નથી લાગતો. ટૂર કરવા માટે જવું છે, ટિકિટનું પેકેજ હોય એ ભરી ના આપે એટલે તરત બાપ સાથે એને પ્રોબ્લેમ ઊભો થઈ જાય છે. એક રેકડી ચલાવવા વાળો વ્યક્તિ, રેકડી ચલાવવા વાળો શાક અને નાનું મોટું ધંધો કરી અને પોતાનું ગુજરાન ચલાવવા વાળો વ્યક્તિ, રોજ સવાર થાય, શાક માર્કેટની અંદર જાય, તાજું શાકભાજી લાવી અને પછી આખા ગામની અંદર વેચવા માટે નીકળે. સાંજે એના ખર્ચા પાણીના પૈસા નીકળે એટલા માંડ પૈસા ભેગા થાય. એક દિવસ ગયો, બે દિવસ ગયા, સમય પછી સમય ગયો અને એનો દીકરો જન્મ થયો. એના દીકરાનો જન્મ થયો, 5-7 વર્ષનો થયો, સ્કૂલે જતો થયો. એના પિતાને એમ કે મારે રેકડી ચલાવવાના વારા છે, મારા દીકરાને આવે. આજ કોઈ બાપ એવું ન ઈચ્છતો હોય કે મારે દુઃખના દાડા છે, તો એ દુઃખના દાડા કોને આવે, હે, મારા દીકરાને આવે. કોઈ બાપ ન એવું ઈચ્છતો હોય. મજૂરી કરે છે, મહેનત કરે છે, પૈસા કમાય છે અને કમાય અને પછી એના દીકરાને ભણાવે છે. આજે આ હોસ્ટેલની અંદર ઘણા બધા છોકરાઓ ભણે છે, એના મા બાપની હું ક્યારેક ક્યારેક પરિસ્થિતિઓ જાણું તો આપણને આંખની અંદર આંસુ આવી જાય કે આ હા, આ છોકરાઓ લાખ લાખ રૂપિયાની ફી ભરી એના મા બાપ કાળી મજૂરી કરીને અહીં ભણાવે છે અને આવો આ એસીમાં લહેર કરે છે. બોલો લો તમે, હે, આજે આ છોકરો ભણે છે, ફી ભરે છે, ચોપડા લાવે છે, એનું ગુજરાન ચલાવે છે. 8મા ધોરણની અંદર છોકરો આવ્યો ને એટલે એના બાપાએ કીધું, બેટા હવે તું 8મામાં જો સારા માર્ક્સ લાવે ને તો તને મારે સાયકલ લાવી આપવાની. શું લાવી આપવાની?
એના બાપાએ કીધું સાયકલ એટલે છોકરાને પ્રલોભન જાગ્યું, હે, અને આજના છોકરાઓને તમારે ભણાવ હોય તો આ જ કરવું પડે બેટા, સ્માર્ટફોન તને આલવાનો છું, દસમા મારા ટકા લાવે તો. અને પછી એની મહેનત આખી અલગ થઈ જાય ચાલુ. છોકરાને જો સાયકલ મારા બાપા શું ચલાવે છે, શું ચલાવે છે, રાકડી લારી ચલાવે છે, અને મને શું લઈ આપવાના છે, સાયકલ. અને ભાઈ જેની પાસે રેકડી હોય ને એને સાયકલ આવે ને તો એને તો એમ લાગે કે મારે ત્યાં પેલી લાખ રૂપિયાની કઈ બાઇક આવે છે, કેટીએમ, હે, કેવેન્જર, કેવેન્જર આવી હોય ને એવું લાગે એને. હા, એ તો જેના ઘેર આમ બહુ બધા ઉછળતા હોય ને એને ના દેખાતું હોય. છોકરાએ એટલી મહેનત કરી, એટલી મહેનત કરી, 75% લાવ્યો. કેટલા લાવ્યો? રિઝલ્ટ લઈને દોડતો દોડતો ઘરની અંદર આવ્યો. એના બાપ તો જો એ ગામની અંદર ફરતા હતા, પણ એને ખબર પડી પપ્પા મારા શાકભાજી વેચવા ગયા છે. દોડતો દોડતો શેરીએ શેરીએ જાય, મારા પપ્પા નીકળે, હા હમણાં જ બેટા હજુ ગયા, પાછો ત્યાં જાય, મારા પપ્પા નીકળે, હા હજુ હમણાં જ ગયા, પાછળ પાછળ દોડતો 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 ઘરે હજુ એના બાપ પહોંચે એ પહેલા એને કોણ પહોંચી ગયો, દીકરો પહોંચી ગયો. રિઝલ્ટ હાથની અંદર આપ્યું, પપ્પા કેટલા ટકા? 75% લાવ્યો. શું લઈ આપો? બાપને આંખની અંદર આંસુ છે કે બેટા હું આ ચાર પૈડાની સાયકલ ફેરવું, તને નવી સાયકલ હું ક્યાંથી લાવી આપું? એમ રડે છે, આંખની અંદર આંસુ છે. કઈ નઈ બેટા, થોડા દિવસની અંદર લાવશું, પણ નવમાનું જો માર્ક સારા આવવા જોઈએ, રિઝલ્ટ સારું આવવું જોઈએ, તને હું લાવી આપીશ. બસ એકાદ બે દાડા ગયા, કંઈક ફરવા માટે થોડું લઈ ગયા, એમ કરીને પઢાવી બઢાવીને પાછું નવમું ચાલુ થઈ ગયું, દસમું આવ્યું. જો બેટા, દસમાની અંદર જો સારા માર્ક્સ લાવે ને તો હવે તને હું બાઇક લાવી આપીશ. હજુ સાયકલ નથી આવી, પણ બાપ શું આજ કહે છે, બાઇક લાવી આપીશ તને. પપ્પા આઠમામાં તમે ઉલ્લુ રમાડ્યો છે, હવે દસમામાં ઉલ્લુ રમાડવાનો નથી મને. એના બાપ કહે છે, તું રિઝલ્ટ તો સારું લાય એકવાર, પછી તારા માટે હું સારામાં સારું બાઇક લાવી આપીશ. છોકરાએ મહેનત કરી, મહેનત કરી, અને પછી દસમાના રિઝલ્ટની અંદર 90% લાવ્યો એ છોકરો. કેટલા લાવ્યો? પણ બાપાની પરિસ્થિતિ શું છે? પ્રારબ્ધની અંદર રેકડી જ છે આજે પણ. રિઝલ્ટ લઈને આવ્યો ઘરની અંદર, રિઝલ્ટ પપ્પાને આપ્યું, પપ્પા 90%. એના બાપ કે આપણે લાવીશું બાઇક. સમય પછી સમય જાય, છોકરો ભૂલી ગયો બાઇકને, અને 12મું ધોરણ આવ્યું. બાપે કીધું, હવે જો 12માની અંદર તું સારા ટકા લાવે ને બેટા, તારે જે લાઇનમાં જવું હોય ને લાઇનમાં જઈ શકે તું, મારે તને સારામાં સારો પ્રોફેસર બનાવવો છે, અને જો તું સારા ટકા લાવે ને તો મારે તને કાર લાવી આપવાની. શું લાવી આપવાનું? પણ મને તો આ જ્યારે મેં વાત વાંચી ને ત્યારે મને એમ થયું કે બાપ પણ કેવો હશે, અને એના બાપના અને એના માના સંસ્કાર પણ કેવા હશે, કે દીકરા સાથે આટલા બબ્બે બબ્બે આવા બનાવ થયા, તો આ છોકરો પણ ભાંગતો નથી અને એનો બાપ પણ ભાંગતો નથી. હે, એને વિચાર નથી થતો કે મારા છોકરાને મેં સાયકલ નથી લઈ આપી, બાઇક નથી લઈ આપ્યું, અને હું હજુ તો એ કાર માટેની વાતો કરું છું. એને પણ પ્રશ્ન નથી થતો, અને સામે એનો દીકરો, એને પણ એવું નથી થતું મને આવી આવી વાતો કરીને મારા બાપે કશું લાવી આપ્યું નથી. પણ જોજો, આપણા શાસ્ત્રોએ કીધું, આપણા સંતોએ કીધું ને વાત સાચી છે કે જ્યારે દીકરાઓ નાના હોય ને ત્યારે ભગવાનનું સ્વરૂપ હોય છે, નિર્દોષ હોય છે, પણ જેમ જેમ મોટા થતા જાય ને પછી એની અંદર કલુષિતતા આવતી જતી હોય છે. 12મા ધોરણનું રિઝલ્ટ એનું 95% આવ્યું. કેટલું આવ્યું? 95. દોડતો દોડતો એના બાપ પાસે આવ્યો, બાપ પાસે આવીને કીધું, પપ્પા 95% લાવ્યો, હવે મને શું લઈ આપો? કાર લઈ આપો.
તમે મને સાયકલ નથી લઈ આપી, તમે મને બાઇક નથી લઈ આપ્યું, પણ હવે તમારે મને કાર તો લઈ આપવી પડશે. અને તે દિવસે એના બાપે કીધું કે બેટા જા, પેલી રૂમ છે ને આપણી, એ રૂમની અંદર બુક છે, ટેબલની ઉપર એક બુક છે, એ બુકની અંદર એક લેટર પડ્યો છે, એ લેટર તું વાંચી લે જા. અને તે દિવસે ધીરે ધીરે યુવાનીના જોમની અંદર આવેલો દીકરો, હે, એના બાપને કીધું કે નહીં, હું લેટર નથી વાંચવાનો, હું બુકને નથી અડવાનો, આજથી હવે હું આ ઘરની અંદર પણ નથી રહેવાનો, હવે હું અહીંથી ચાલ્યો જઉં છું. જોજો બાપ કેવો હોય, ઘરમાંથી નીકળી ગયો. બાપે ઘણી બધી બૂમો પાડી, ઘણી વિનંતી કરી, પણ ના રહ્યો છોકરો. એક દિવસ ગયા, બે દિવસ ગયા, મહિનો ગયો, 15 દાડા ગયા. આજ બાપને દુઃખ છે કે મારો દીકરો મને નથી સમજી શક્યો. દીકરાને દુઃખ છે કે કોણ નથી સમજી શક્યો? બાપ નથી સમજી શક્યો. મિસ અન્ડરસ્ટેન્ડિંગ એ કેવી થતી હોય જુઓ તમે. 1.5-2 મહિના થયા, એની પત્ની છે, એ જે એના પપ્પા છે, જે આ એના પતિ, એને રોજ કહે છે કે દીકરો હવે આપણાથી દૂર વયો ગયો, હવે પાછો આવવાનો નથી, તમે હવે એની દુઃખ મૂકી દો, તમે એનું ટેન્શન મૂકી દો. પણ એ પપ્પા જ જાણે છે કે લેટરની અંદર મેં શું મૂકેલું છે. સમય જતા સમય એક દિવસ એવો આવ્યો કે એનો અંત સમય આવી ગયો. શું આવી ગયો? મરણ પથારીએ પડ્યા છે પિતા, એની પત્ની બાજુમાં બેઠી છે, અને ત્યારે છેલ્લી એની વાત એ છે કે જ્યારે પણ મારો દીકરો આવે ત્યારે તું એને કહેજે કે પેલી બુકની અંદર લેટર પડ્યો છે, એ વાંચી લે. અને આટલું શબ્દ બોલતા બોલતા તો એનો મૃત્યુ થઈ ગયો. છોકરાને મેસેજ મળ્યા કે મારા પપ્પા મૃત્યુ પામ્યા છે. ઘરની અંદર આવ્યો દોડતો દોડતો, ત્યાં સુધીમાં તો બધું પૂરું થઈ ગયેલું, પણ એની મા પાસે જઈને કીધું, મારા પિતાજી કઈ કહીને ગયા છે મમ્મી? અને તે દિવસે રડતી રડતી એની મા એટલું જ બોલી કે તારા પપ્પા છેલ્લા શબ્દ એ જ બોલીને ગયા છે કે મારો દીકરો જ્યારે આવે ત્યારે એને કહેજે પેલી રૂમની અંદર ટેબલ ઉપર પુસ્તક છે, એમાં લેટર પડ્યો છે, એ વાંચી લે. અને દોડતો દોડતો છોકરો ગયો, બુક ખોલી, એની અંદર જે લેટર હતો એ તોડી અને કાઢીને જ્યાં વાંચે ત્યારે અંદર લખ્યું હતું કે દીકરા તું મને માફ કરી દેજે. કોઈ બાપ આજ દિવસ સુધી આવો જોયો છે કે પોતાના પિતા આ દીકરાની માફી પિતા માંગતો હોય? આ લેટરમાં લખેલું તે દિવસ દીકરા તું મને માફ કરી દેજે, તે મારી પાસે સાયકલ માગી, તે મારી પાસે બાઇક માગી, તે મારી પાસે ગાડી માગી, પણ હું તે દિવસ તને કંઈ આપી ન શક્યો કારણ કે મારી પરિસ્થિતિ એવી નથી. પણ બેટા જ્યારે તારું 12માનું રિઝલ્ટ આવ્યું ને ત્યારે મેં નક્કી કર્યું હતું કે મેં બે પ્રોમિસ એની પૂરી નથી કરી, પણ હવે ત્રીજી પ્રોમિસ બાકી પણ રાખવી નથી, અને એટલા માટે મેં 5 વીઘા જમીન હતી એમાંથી 2.5 વીઘા જમીન વેચી, અને એના જે કાંઈ પૈસા આવ્યા છે એને બેંકમાં જમા કરેલા છે. મને ખબર ન પડે હું જૂના જમાનાનો માણસ, તને કેવી ગાડી ગમે, બસ બેટા તને જેવી ગાડી ગમતી હોય એવી શોરૂમની અંદર જઈ અને તું લઈ લેજે, અને બેંકની અંદરથી પૈસા લઈ અને ચેક તું આપી દેજે. વિચારો તમે, 1.5 મહિના પહેલા જ જો આ લેટર એણે વાંચ્યો હોત, એ જ લેટર લખેલો મૂકીને ગયા હતા. એક ખાલી મિસ, હું કહેવાય, અન્ડરસ્ટેન્ડિંગ, એના કારણે એક બાપને ગુમાવી બેઠો. બોલો દીકરો, હે, માટે બહુ જીદ કરવા વાળા દીકરાઓ હોય ને એ આમાંથી કંઈક શીખજો. હા, ક્યારેક ક્યારેક માતા અને પિતાની પરિસ્થિતિ સમજતા શીખવું જોઈએ. હા, આમ કરી જ આપો એટલે કરી જ આપો, હે નહીં એ ખોટું છે.
જે દિવસ તમે માં અને બાપ બનશો ને તે દાડે ખબર પડશે કેવી માતા અને પિતાની પરિસ્થિતિ હોય છે. હા, એક ગુરુ ગુરુ હોય ને, ગુરુમાં ખબર પડે ને, હે, એ ગુરુને જ ખબર હોય કે ગુરુની સ્થિતિ કેવી છે, શિષ્યને ના ખબર પડે. શિષ્યને તો એમ જ હોય, ગુરુ મારા હું આમ કહું છું તો એમ નથી કરતા, ગુરુ મારા આમ કહું છું તો આમ નથી કરતા, મને હાર નથી પહેરાવતા, મારા વખાણ નથી કરતા, મને બોલાવતા નથી. પણ જે દિવસ આપણે જ જો કોઈક એવા સ્થાન પર જઈને બેસીએ ને, તે દિવસ આપણને ખબર પડે કે આની શું પરિસ્થિતિ હોય છે. હા, એમ જ્યારે મા બાપ દીકરાઓ હોય છે એ જ્યારે મા બાપ બને ને, ત્યારે જ મા બાપની વેલ્યુ એને ખબર પડતી હોય છે. આજ મેં કેટલા એવા મા બાપ, કાલે જ એક બે દિવસ પહેલા જ એક મા બાપ આવ્યા, બાપ આવ્યા હતા મારી પાસે બેઠા. આપણને એમ લાગે કે બાપ આમ ક્રૂર હોય, પણ એની મેં વાત સાંભળી ને મને એમ થયું કે આ દુનિયામાં માને પણ વટે એવો બાપ પણ હોય છે કોક કોક જગ્યાએ. હા, હોય છે બાપ. એ બાપે તે દિવસ મને એમ કીધું કે મારો દીકરો યુવાન થયો, યુવાન થઈને પછી એણે એક શોરૂમ ખોલ્યો. હકીકત બે દિવસ પહેલાની જ આ વાત કરું છું. આમાં મને છે કે બેઠા પણ હશે એકાદ બે જણા એમની સાથે. બરોડાની અંદર બહુ મોટો શોરૂમ ખોલ્યો અને પછી શોરૂમ ની અંદર લાખો રૂપિયા અંદર નાખ્યા. સમય ગયો થોડો અને બાજુમાં બહુ મોટો મોલ ઊભો થયો. હવે જે આ બધા જે શોરૂમ વાળા હતા ને એ બધા ડાઉન થઈ ગયા અને મોલ ની અંદર વ્યક્તિઓ વધારે જવા માંડ્યા. 6 મહિના થયા, ધીરે ધીરે આ દીકરો દેવામાં પેસતો ગયો. મા બાપને કીધું નહીં, કારણ કે એવું હતું ગમે એમ કરીને ધીરે ધીરે દેવું કરું છું, હમણાં પાછો કંઈક સારો સમય આવે કમાવ અને પાછું દેવું ચૂકતે કરી અને મારું ગુજરાન આગળ ચલાવું. પણ સમય જતા જતા એવું થયું કે દીકરો પેસતો ગયો, પેસતો ગયો, પેસતો ગયો, લાખો રૂપિયાની અંદર અંદર ઉતરી ગયો વ્યાજે. અને બાપને ખબર પડી દીકરાનું હવે ધીરે ધીરે જીવન કંઈક ચેન્જ થાય છે. એક દિવસ એના બાપ, જો સમજદાર બાપ આને કહેવાય. હા, તમારા દીકરાની પરિસ્થિતિ, તમારી દીકરીની પરિસ્થિતિ તમારાથી સહેજ કંઈક અવળી થાય ને, એટલે તરત એને તમે બેસાડો, એને પ્રેમથી પૂછો, બેટા તારા જીવનમાં કંઈક પ્રોબ્લેમ, દીકરી તારા જીવનમાં કંઈક, અમને કંઈક તારા જીવન ઉપરથી લાગે છે, તું જેવો એ પ્રેમથી કહે અમને. અને આવું તમે કહો ને તો હું નહીં માનતો કે કોઈ દીકરો કે દીકરી એવી હોય કે એના હૃદયની વાત તમારી આગળ ઠાલવે, ઠાલવે જ કહી દે તરત તમને. દીકરાને બેસાડીને વાત કરીને ત્યારે દીકરાએ કીધું, પપ્પા આવું થયું છે, ઘણું બધું વ્યાજ, હવે બસ મારી પાસે એક જ આરો છે કે હવે હું સુસાઇડ કરી લઉં. તે દિવસે બાપે એટલી દીકરાને હિંમત આપી કે બેટા તારે સુસાઇડ કરવાની જરૂર નથી, તું છે ને જે રેગ્યુલર નોકરી કરતો હતો ને એ નોકરી કરવા માંડ, અને ગમે ત્યાંથી અમે પૈસા લાવી અને ધીરે ધીરે આ જેના બી બાકી છે ને એ બધાના અમે પૂરા કરી દેશું, તું ના ચિંતા કરતો, તારો નંબર મને આપી દે, ફોન નંબર, જેના જેના વ્યાજ માટે કે મૂડી લેવા માટેના ફોન આવશે ને એની સાથે અમે વાત કરશું, તારે વાત કરવાની જરૂર નથી. અને તમે નહીં માનો, એ દીકરાને ધીરે ધીરે એના બાપે અને એના ભાઈએ ભેગા થઈ અને હાવ ફ્રેશ કરી દીધો. ફ્રેશ કર્યો એટલું જ નહીં, આજે અમેરિકા મોકલી દીધો, અમેરિકામાં કમાય છે, કમાય છે એટલું જ નહીં, અહીંથી એવા દુઃખી હોય, ગરીબ હોય, વેલસેટ થયેલા ના હોય એવા દીકરાઓને લઈ જઈ અને આજ અમેરિકામાં સેટ કરે છે. વિચારો તમે, હે, સેટ કરે છે. પણ ક્યારે એક બાપ સાચો બાપ બન્યો અને દીકરો સાચો દીકરો બન્યો. માટે આજ ભગવાનના ચરણોમાં બસ એટલી જ હું પ્રાર્થના કરું. આજે બહુ ભાગ્યશાળી નયનભાઈ તમે છો. ફાધર્સ ડે ના દિવસે આ તમારા પિતા માટે એણે નહીં વિચાર્યું કે આજે હું સભા કરાવીશ ને ફાધર્સ ડે આવશે,
એને તો વિચાર્યું હતું કે ઉત્સવ પહેલા મારે સભા કરાવે. મેં કીધું ઉત્સવ પહેલા તો બધી બુક છે, તમે ગમે એમ કરો, તો હવે તમારું સેટ થાય એવું નથી. અને આ જુગારું જોગ, આજે ફાધર્સ ડે હે, અને આજે એમના દીકરી એનો જન્મદિવસ છે. આજે દીકરી માટે પણ આપણે મહારાજને પ્રાર્થના કરીએ કે દીકરીનું જેમ જેમ જીવન આગળ વધતું જાય એમ બસ એના માતા અને પિતા એમની ઈચ્છા હોય એવું જ એનું જીવન થતું જાય. અને આજ તમે ફાધર્સ ડે છે ને, આજે તમારે ફાધર્સને ગિફ્ટ આપવાની હોય ને કંઈક, એવું જ હોય ને કંઈક સંસારમાં. અમે તો કોઈ દાડો ફાધર્સ ડે ઉજવો નથી અત્યાર સુધીમાં, હે, એટલે અમને તો શું ખબર હોય શું આવતું હોય ને શું ના આવતું હોય એવું. પણ આજે મેં જાણું છું ત્યાં સુધી એવું હોય કે ફાધર્સ ડે હોય તે દાડે પપ્પાને દીકરાઓ શું આપે, ગિફ્ટ આપે. આજ ભલે ભગવાનના ધામની અંદર તમારા પપ્પા મહેન્દ્રભાઈ બેઠા હોય, પણ આજ તમે આ સભામાં સંકલ્પ કરજો કે બસ પપ્પા આજે હું તમને એ ગિફ્ટ આપું છું કે જ્યારે જ્યારે આ લોયાધામ નાવલીમાં રવિ સભા થાય ત્યારે તમે જેમ આ ખુરશીમાં આવીને બેસતા ને અહીંયા, હે, એમ હું દર રવિવારની રવિ સભાની અંદર આ સભામાં આવીને બેસીશ પરિવાર સાથે. હે, તમારા પપ્પાની આ સાચી ગિફ્ટ હશે. અને આવી ગિફ્ટ આપશો ને તે દિવસ તમારા પપ્પા તમારા ઉપર ઓટોમેટિક રાજી થશે. હા, મને ખબર છે એમના પગની અંદર પ્રોબ્લેમ હતો, મહેન્દ્રભાઈથી નીચે બેસાતું નહોતું. પણ હું જ્યાં સુધી એમના કોન્ટેક્ટમાં આવ્યો અને જ્યાં સુધી ધામમાં ગયા ત્યાં સુધી મને નહીં એવું યાદ કે નાવલીની અંદર હોય અને રવિવાર હોય અને રવિ સભામાં ન આવ્યા હોય અને ગામમાં બેસીને ગામ ગપોટા મારતા હોય એવું. બોલો, જ્યાં સુધી રહ્યા જ્યાં સુધી કોન્ટેક્ટમાં હતા ત્યાં સુધીની હું ચેલેન્જ મારી. અને આશ્ચર્ય તો એ, વડીલો સાંભળજો, ભક્તો સાંભળજો, તમને તો સભા પૂરી થાય પગે લાગવા આવો, દર સભામાં કેમ છો, શું કરો છો, મજામાં છો. પણ મહેન્દ્રભાઈ મને નહીં ખબર કે વરની અંદર 10 વાર મેં એવું પૂછ્યું હોય એવું કે તમે મજામાં છો, કેમ છો, કાંઈ પ્રોબ્લેમ છે. બોલો, જય સ્વામિનારાયણ ને જય સ્વામિનારાયણ કરીને ત્યાં બેસી જાય, પ્રસાદ પૂરો થઈ જાય, બેઠા રહે. કોકની સાથે જવાનું હોય કે જ્યારે તૈયાર થઈ જાય એટલે બેસીને વયા જાય, બીજી કોઈ લપ એની ના તમને જોવા મળે. પેલા એ આમ કર્યું, પેલા એ તેમ કર્યું, પેલાની આ ફરિયાદ હતી, પેલાની પેલી ફરિયાદ હતી, એના મોઢામાંથી સાંભળવા જ ના મળે ને તમને. બોલો, આપણે આવા જીવન કરવાના છે. આપણા જ પરિવારની અંદર આવા બધા વ્યક્તિઓ છે, એમાંથી શીખવાનું છે આપણે બધાએ. એટલે આજ બીજું હવે વિશેષ ફાધર્સ ડેમાં ફાધર્સ ડે જ રાખ્યો, બીજું કંઈ આગળ વધ્યું. બસ મહારાજના ચરણોમાં આજે બધાએ એ પ્રાર્થના કરીએ કે આપણને બધાને જેના જેના મા બાપ છે એના મા બાપ માટે રિસ્પેક્ટ રહે, આપણા ગુરુ માટે આપણને રિસ્પેક્ટ રહે, આપણા ભગવાન માટે આપણને રિસ્પેક્ટ રહે, એવું આજ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી અને આજે અત્યારની સભાને અહીંયા પૂર્ણ કરીએ. બધાને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.